અમદાવાદમાં પણ ભારે વરસાદ વરસ્યો છે। વરસાદને કારણે વાસણા બેરેજના દરવાજા ખુલી દેવામાં આવ્યા છે। 2 ફૂટ સુધી વાસણા બેરેજના દરવાજા છે તે ખોલવામાં આવ્યા છે। સમયતા દીપક સોલંકી જોડાઈ ગયા છે। દીપક, અમદાવાદમાં ભારે વરસાદ વરસી રહ્યો છે તેને પગલે વાસણા બેરેજના જે દરવાજા છે તે પણ ખુલી દેવામાં આવ્યા છે। भाविका वहली सवार थी जी अमदावाद में भारे वरसाद पड़ो जेना कारणे अमदावाद नी अंदर अनेक जग्याए जे छे ते पानी भराया था। हाल तो आ पानी भरावानी समस्या ने कारणे वासणा बेरेज जे छे तेना त्रण गेट जे छे ते खोली देवामां आव्या छे। शहर नी अंदर पानी भरावानी समस्या बनी हती ने आ पानी सीधू ज नदी नी अंदर ओसरे ते माटे थईने त्रण दरवाजा जे छे ते खोली देवामां आव्या छे। हालना जे दृश्यो वासणा बेरेज खातेना जोई शकाय छे के गेट जे छे खोली देता पानी जे छे ते ओसर्या छे। परंतु महत्वनी बाबत ए छे के अमदावाद शहर नी अंदर जे प्री मॉन्सून नी कामगीरी नी वातो करवामां आवती होय छे ते नथी थई जेना कारणे पानी भराया था। हाल सामान्य वरसाद कही शकाय चोमासानी विधिवत शुरुआत थई छे तेमां आ भारे वरसाद पहेलो ज पड्यो अने तेमां शहर पाणी पाणी थयुं हतुं। त्यारे पहेला वरसादनी अंदर वासणा बेरेजना त्रण दरवाजा जे छे ते तंत्र द्वारा खोलवानी फरज पड़ी छे। त्यारे आगामी दिवसोमां शुं प्रकारनी स्थिति अमदावाद शहेरनी अंदर थाय छे ते जोवानुं रह्युं। लेके हवे ज्यारे वरसाद वरसी रह्यो छे, शहेरमां विधिवत ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે વાસણા બેરેજ કે જ્યાં પાણીનો નિકાલ અમદાવાદ શહેરના જે ભરાતા હોય છે તેનો કરવામાં આવતો હોય છે, ત્યારે હવે ત્રણ ગેટ ખોલી દેતા હતા જે પાણી ભરાયા હતા તે અમદાવાદ શહેરની ઓસરી ચૂક્યા છે। હવે આગામી સમયની અંદર જ્યારે ચોમાસું આવી ચૂક્યું છે ત્યારે શું સ્થિતિ અમદાવાદ શહેરની બને છે તે એક મોટો પ્રશ્ન છે। કારણ કે પ્રી મોન્સૂન કામગીરી જે છે તે માત્ર કાગળ પર હોય તેવું વિધિવત ચોમાસાના પહેલા વરસાદે સાબિત કરી દીધું છે। જી ચોક્કસથી દીપક, પહેલા વરસાદે જ તંત્રની પોલ ખુલ્લી પાડી છે, જે વાસણા બેરેજના દરવાજા ખોલવાની ફરજ પડી છે। શું લાગી રહ્યું છે કે હજુ પણ ચોમાસું વિધિવત રીતે બેસ્યું છે, હજુ પણ વરસાદ ભારે વરસશે તેવી હવામાન વિભાગે આગાહી કરવામાં આવી છે, તો હજુ પણ કેટલા દરવાજા ખોલવામાં આવી શકે છે? ભાવિકા, ચોક્કસથી હાલ તો ત્રણ દરવાજા જે છે તે ખોલવાની ફરજ કરવામાં આવી છે, પરંતુ જે રીતે આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે કે અમદાવાદ સહિત રાજ્યની અંદર જે અઠવાડિયું છે તે 40ની સ્પીડે પવન ફૂંકાય અને ત્યારબાદ વરસાદ ભારે આવે તેવી આગાહી કરવામાં આવી છે। જો આ જ પ્રકારની સ્થિતિ આજે જે વહેલી સવારે વરસાદ પડ્યો અને આગામી અઠવાડિયા સુધી રહેશે તો વાસણા બેરેજના જે મોટા ભાગના દરવાજા છે 10થી પણ વધારે દરવાજા જે છે તે ખોલે તેવી શક્યતા રહેલી છે। કારણ કે જે પ્રકારે અમદાવાદ શહેરની અંદર માત્ર 2.5 ઇંચ વરસાદ વહેલી સવારે પડ્યો અને આ પ્રકારની સ્થિતિ સર્જાઈ ત્રણ દરવાજા જે છે તે ખોલવાની ફરજ પડવામાં આવી, ત્યારે હવે જ્યારે આગાહી કરવામાં આવી છે અઠવાડિયું વરસાદ પડશે તો 10થી પણ વધારે દરવાજા જે છે તે વાસણા બેરેજના ખોલવામાં આવે તેવી શક્યતા રહેલી છે। એટલે કે ક્યાંક પ્રી મોન્સૂન કામગીરી જે નથી કરવામાં આવી તેને લઈને આ પ્રકારની સ્થિતિ અમદાવાદ શહેરની સર્જાઈ રહી છે, અને હજુ પણ જો અઠવાડિયું વરસાદ પડે તો શું સ્થિતિ અમદાવાદની સર્જાશે તે જોવાનું રહ્યું। કારણ કે માત્ર કાગળ પર પ્રી મોન્સૂન પ્લાન એક્ટિવિટી રહેતી હોય છે અને આ વખતે પણ પહેલા વરસાદ જે વિધિવત વરસાદ અમદાવાદની અંદર પડ્યો અને તેણે તંત્રની ફોલ ખોલી નાખી છે, ત્યારે હવે આગામી સમયમાં શું પ્રકારની સ્થિતિ અમદાવાદ શહેરની બને છે તે જોવાનું રહ્યું છે। ભાવિકા જી, દીપક આભાર તમામ જાણકારી માટે।